स्टेज सजावट करी है योगेशभाई शाह और सुनीलभाई मोदीए। वेशभूषा योगेशभाई शाह और उन्मेश मोदीए। एमां भाग लेनार कलाकारों छे श्री कृष्ण, नुपुर परीख, राहिल मणिवाला, निशिता यादव, रानी मणिवाला, श्री राधा, मीना अमीन, श्री गोकुल चंद्रमा जी, साहिल मणिवाला, श्री यमुना जी, खुशबू मणिवाला, गोपियों पूजा यादव, भारती शाह, अरुणा शाह, हंसा दलसाणिया, रक्षा शाह, भारती सेठ, इंदिरा शाह, हेमा मेहता, शकुंतला मेहता। तो हवे प्रस्तुत है नाटक सुन्यो पण समझ्यो नहीं। जय श्री कृष्ण। વહેલી સવારનો છે। ગોકુળની આજુબાજુના ગામોમાંથી ગોપીઓ કૃષ્ણમુખ નિરખવાની લાલચે દહીં વેચવાને બહાને માથે દહીંની મટકી મૂકીને ગોકુળ ગામ તરફ ઠુમક ઠુમક કરતી જઈ રહી છે। ચલ રે સખી આજ ગોકુલ ગામ કો, ચલ રે સખી આજ ગોકુલ ગામ को एक पंथ दो कार, गोविंद मिल जाए, गोरस भी बिक जाए, गोविंद मिल जाए, गोरस भी बिक जाए। नंद लाल सो लाल नहीं है, नंद लाल सो लाल गोकुल सो नहीं गाम, गोविंद मिल जाए, गोरस भी बिक जाए। श्याम के लगन में गेली बावरी में भूली जाऊं सब काम, दर्द के बदले मैं तो बोलूं ले लो मेरो श्याम, ले लो मेरो श्याम, गोविंद मिल जाए, गोरस भी बिक जाए। वन रावण की कुंज गलिन में कब मिल जाए श्याम, यमुना के तट पे कदम्ब के नीचे मोहन मुरली बजाए, गोविंद मिल जाए, गोरस भी बिक जाए। मुरली की धुन सुन कर राधे रानी दौड़ी आए, बंसी बट को आधी रात को रास रचाए श्याम, रास रचाए श्याम, रास रचाए श्याम, गोविंद मिल जाए, गोरस भी बिक जाए, गोविंद मिल जाए, गोरस भी बिक जाए। ગોપાઓનાથી ગુંજતું ગોકુળ ગામ સારસ્વત કલ્પનું હતું। ગોપીઓને સહેલાઈથી શ્યામ મળી જતા। કારણ હતું તેમનો નિસ્વાર્થ અવિચળ શ્યામ માટેનો પ્રેમ। સમય વહેતો ગયો અને એ જ અળિયાળનું ગોકુળ ગામ સમયની સાથે કાંટા પથરા અને વૃક્ષોથી છવાયેલું નિર્જન ગોકુળ ગામ થઈ ગયું। પરંતુ યમુનાજીનો પ્રવાહ તો ત્યાં નિરંતર વ્રજલીલાની સાક્ષી ભાવે વહેતો જ રહ્યો। શ્રી વલ્લભ પૃથ્વીની પ્રદક્ષિણા કરતા હતા ત્યારે અહીં પધાર્યા। દમલા आज श्रीमद् भागवत में आवतु गोकुल वृद्धाम कृपानिदान आज सारस्वत कल्पનું गोकुल गाम लागे तो छे।
અત્યારના આ કાંટા પથરાઓ તથા વૃક્ષોથી આચ્છાદિત શ્રી યમુનાજીનો કિનારો આજ ગોકુળ ગામમાં આપણા સૌનો લાડીલો કાનુડો એના ગોપ બાળકો સાથે ગેડી દળે રમતો હશે, આંખ મીચોલી રમતો હશે. એ જ આ ગોકુળ ગામ અને એ સૌના સાક્ષી આજ શ્રી યમુનાજીનો જલ પ્રવાહ. ચાલ દમલા, આ ઠોકરના વૃક્ષ નીચે લંબાવીએ ને આરામ કરીએ. હે શ્રી યમુના મહારાણીજી, દિલમાં ઘણો જ મુજારો થાય છે. આજ ગોકુળ ગામ વ્રજ, જ્યાં આપણા ગોપાલે આપની સમક્ષ, ગોપીઓ સમક્ષ અને ગ્વાલ બાળો રાધે રાણી સાથે અનેક વ્રજ લીલાઓ કરી હતી, પરંતુ આપણા ગોપાલની અને રાધે રાણી સ્વામીજીનો પ્રદેશ કર્યો. હું તો મૂંઝાઈ ગયો છું. મારી ઉપર કૃપા કરીને મારે મારા શ્યામનો ઘાટ કયો અને શ્રી સ્વામીજીનો ઠકરાણી ઘાટ કયો એ જરા બતાવશો? અનેક તીર્થો કાળની ગળતામાં દૂષિત થઈ ગયા છે. તારા જેવા વિધિજનો વ્રજના દર્શન કરવા આવે છે ત્યારે મૂંઝાઈને હતાશ થઈને સંસારના ચક્કરમાં ખોવાઈ જાય છે. વાલા વલ્લભ, તારા જીવનો આર્તનાદ સાંભળીને સહન ન થતા હું જ સ્વયં તારા પ્રશ્નોના જવાબ આપવા આવી છું. તો સાંભળી લે કે જે બ્રહ્મવૃક્ષ નીચે તું ઊભો છે તે સારસ્વત કલ્પનો ગોવિંદ ઘાટ અને એ પછી રાવલ ગાંવ સુધીનો વિસ્તાર શ્રી સ્વામીજીનો શ્રી ઠકરાણી ઘાટ. શ્રી વલ્લભ પૃથ્વીની પ્રદક્ષિણા કરતા કરતા શ્રી ગોકુળ ગામમાં શ્રી ઠકરાણી ઘાટ ઉપર બિરાજ્યા હતા. વાહની મારા નંદ કિશોર, ગોલોક ધામમાંથી મારું અવતરણ આજના કલિયુગમાં શા માટે કર્યું? આ કલિયુગનો પ્રભાવ રાત દિન વધતો જ જાય છે. ત્યારે નિસાધન જીવોનું શું, દૈવી જીવોનું શું, તેઓને માટે હું શું કરું? એ વલ્લભ, તું સાની આટલો મૂંઝાઈ ગયો છે? ગોલોકધામમાંથી તને આ કલયુગના નિસાધન જીવોને અહંતા, મમતા, અભિમાન તજવા તથા દુર્જનના સંગથી દૂર કરીને જીવોને ભક્તિ માર્ગે વાળવાના છે. અને ધરતી જે દુષિત કર્મોથી ભેરાઈ ગઈ છે ત્યાં તારું જ્ઞાન, ભક્તિનું અભિજળનું વહાવીને જીવોને સાચા માનવ માર્ગે દોરી જવાના છે. આ મારું તને વચન છે કે તારાથી દીક્ષિત થયેલા જીવોને, તારાથી ભક્તિ પામેલા જીવોને, ગમે તેટલા માયાના દુષ્કર્મોથી ફસાયા હશે તે જીવોને તેના બધા દોષો માફ કરી મારા શરણોમાં સ્વીકારીશ. એકવાર તું તેને છોડીશ તો પણ હું તેનો ક્યારે નહીં છોડું. જીવ ગમે તેવો પાપી, અહંકારી, સંસારમાં ડૂબેલો હશે તો પણ તેનો સ્વીકાર કરીશ. જ્ઞાન પુષ્ટ, ભક્તિ પુષ્ટ, સંસ્કારિતાથી પુષ્ટ કરી પુષ્ટિ માર્ગ બનાવીશ. આ તને મારું વચન છે. તું નિશ્ચિત થઈ પુષ્ટિ માર્ગ ભક્તિ જ્વાળાને ઉજ્જવળ કરી ધરતીનું આગવું દીપાવ. હે કૃપાના મારા કોટી કોટી
દંડવત. કૃપાનિદાન, દંડવત પ્રણામ. આપ હમણાં કોઈ સાથે ભગવત વાર્તા કરી રહ્યા હતા? દમલા, તે કંઈ સાંભળ્યું? કૃપાના સુન્યો પર સમજો નહીં, સુન્યો પર સમજો નહીં. દમલા, આ નીચે વહેતા શ્રી યમુનાજીમાં સ્નાન કરી આવો. તેમની એટલે કે શ્રી યમુનાજીની કૃપાથી તું મારો પ્રથમ પુષ્ટિ માર્ગીય સેવક બનીશ. આનંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હાથી દિયે ઘોડા દિયે, હાથી દિયે ઘોડા દિયે, ચોક में तो रात गना છે, ચોક में तो रात गना છે, મહાપ્રભુજી મંગલકારી.